આપણે બનાવીશું મેથીના થેપલા. શિયાળાની ઋતુમાં આસાનીથી મેથી મળી રહે છે. મેથીના થેપલા ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તો ચાલો આપણે બનાવીએ મેથીના થેપલા. આપણે મેથીને 3 થી 4 પાણીએ ધોઈ લીધી છે. હવે પાણી ઉતારવા માટે કાઢી લઈશું અલગ. સૌપ્રથમ આપણે અહીંયા મેથી લઈ લઈશું, જે આપણે 4-5 પાણીએ ધોયેલી છે, ઝીણી સમારેલી છે. હવે એની અંદર આપણે 1 વાટકી ચણાનો લોટ લઈશું, 1 વાટકી બાજરીનો લોટ લઈશું આપણે, ને 2 વાટકી ઘઉંનો લોટ લઈશું આપણે. આની અંદર અડધી ચમચી હળદર નાખશું. આપણે લીલું મરચું નાખેલું છે એટલે આપણે અહીંયા 2 ચમચી સૂકું મરચું નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું. અજમો 1 ચમચી, જેને આપણે મસળીને લઈ લઈશું. અહીંયા 2 ચમચી મેં તલ લીધેલા છે, આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે ને ધાણા લીધેલા છે. 1 લીંબુનો રસ લીધેલો છે. હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું આપણે. હવે આ બધું આપણું મિક્સ થઈ ગયું છે. એની અંદર આપણે તેલ લઈ લઈશું મોણ માટે. અહીંયા મેં 4 ચમચી લીધેલી છે. આપણે જે લીંબુ નાખેલું છે એની જગ્યાએ તમે આની અંદર એકદમ ખાટી છાશ હોય એ બી નાખી શકો છો. એનાથી બી સ્વાદ અને ફ્લેવર એકદમ સરસ જ આવશે અને ટેસ્ટી બી વધારે લાગશે. અત્યારે હું અહીંયા લીંબુવાળો થેપલા બનાવી રહી છું, પણ નેક્સ્ટ ટાઈમ હું તમને છાશવાળા બી બનાવીને બતાવીશ, અને એ તમે બી ટ્રાય કરજો. બહુ જ સારા ને આપણે ખાવામાં પણ એકદમ સરસ ને ટેસ્ટી લાગે છે. હવે આપણે આની અંદર થોડું પાણી એડ કરીને એક ભાખરી જેવો ડો બનાવી દઈશું. આપણે લોટ બાંધી લેવાનો છે. આપણે થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો છે. તો બસ આપણો લોટ હવે બંધાઈ ગયો છે. ઘડી 10-15 મિનિટ આપણે એને રેસ્ટ કરવા મૂકી દઈશું ને પછી આપણે વણી લઈશું. હવે 1 ચમચી તેલ નાખીને આપણે એને તેલવાળો કરી લઈશું. બસ હવે આને આપણે નાના લુવા બનાવી લઈશું. અહીંયા મેં એક આવી પ્લાસ્ટિકની થેલી લઈ લીધી છે. હવે એક સાઈડ પર આપણે આવી રીતે લોહું મૂકશું. બસ બંને સાઈડ
સરખો ભાગ રાખીને પ્લાસ્ટિકનો અને પછી આપણે આને વણી લઈશું. તમારે જાડું રાખવું છે, પતલું રાખવું છે, એ તમારી ઉપર ડિપેન્ડ છે. એટલે જેવા બનાવવા હોય એવા તમે આની અંદર પ્લાસ્ટિકની વચ્ચે મૂકીને તમે વણી શકો છો. તો વણાઈ ગયું છે. હવે આપણે આને શેકી લઈશું. બસ આપણે એક ચમચી આની અંદર તેલ નાખી દઈશું અને જે આપણે વણેલું હતું થેપલું એ આની અંદર મૂકી દઈશું. ગેસ આપણે ઓન કરી લીધેલો છે પહેલેથી જ, એટલે થતાં વાર નહીં લાગે. બસ હવે આપણે આને પલટાઈ લઈશું. આપણે તૈયાર છે આપણું થેપલું. હવે એવી જ રીતે આપણે બીજા બી વણીને બનાવી લઈશું. આ થેપલા તમે ફ્રીજમાં 2 દિવસ સુધી રાખીને ખાઈ શકો છો અને એકદમ ફ્રેશના ફ્રેશ જ રહે છે. આ થેપલા ક્યાંય તમે ફરવા જાઓ છો, પ્રવાસમાં જાઓ છો તો તમારે આપણે સ્ટોર કરીને થોડા કડક ક્રિસ્પી બનાવીને લઈ જઈ શકો છો. આને કંઈ જ નહીં થાય ને ખાવામાં, સ્વાદમાં, ટેસ્ટમાં એકદમ સરસ ને સરસ ફ્રેશ જ રહેશે આર્યા. એટલે ક્યાંય બી યાત્રા કરવા જાઓ છો કે ફરવા જાઓ છો, પિકનિક કરવા, તો તમે આ બનાવીને લઈ જઈ શકો છો જોડે. આની જોડે કઈ ચટણી કે દહીં એની સાથે ખાઈ શકો છો, કે તો પછી તમે સવારમાં ચા જોડે બી ખાઈ શકો છો. આ એટલા જ ટેસ્ટી લાગે છે, ચટણી સાથે બી, દહીં સાથે બી ને ચા સાથે બી. બસ તો હવે થઈ ગયું છે, આપણે લઈ લઈશું. બસ તૈયાર છે આપણા થેપલા. તૈયાર છે આપણા થેપલા. હવે જોઈ શકો છો કે કલરમાં, સ્વાદમાં તો તમે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે કે કેટલા સ્વાદમાં સારા બને છે. તમે બી બનાવો અને તમારા અનુભવો શૌર્યસ કિચન પર શેર કરો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.